Yes, we are live now. Hello friends, this is Ankit. Welcome to our channel. ચાલો શીખીએ. ડિસ્કસ કરીશું આજે આપણે લેક્ચર નંબર 5 ધાતુઓનું શુદ્ધિકરણ. લાસ્ટ લેક્ચરની અંદર અને એના આગળના લેક્ચરની અંદર આપણે પહેલાં શું કર્યું? સક્રિયતા શ્રેણીના આધારે આપણે ધાતુઓનું વર્ગીકરણ કર્યું. એની પછી આપણે ધાતુના શુદ્ધિકરણની પ્રક્રિયા કરી. એની અંદર આપણે જોયું કે ભાઈ ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુ હોય જે સક્રિયતા શ્રેણીના ટોચ ઉપર રહેલી છે, તો એને માટે આપણે વિદ્યુત વિભાજનની પ્રક્રિયા કરવી પડશે. તો વિદ્યુત વિભાજનની પ્રક્રિયા આપણને આજના લેક્ચરના અંદર જોવા મળશે. અને જે મધ્યમ સક્રિયતા ધરાવતી જે ધાતુ છે એની માટે આપણે ભૂંજન અને કેલ્સિનેશનની પ્રક્રિયા કરી, એ આપણે ગયા લેક્ચરની અંદર જોઈ ચૂક્યા છીએ. અને નીચી સક્રિયતા ધરાવતી ધાતુ છે જેવી કે સિલ્વર અને સોનું, એ તો મુક્ત સ્વરૂપે આપણને મળી જાય છે. પણ જે પારો છે, મર્ક્યુરી છે, એ તો સલ્ફાઇડ સ્વરૂપે મળે છે. તો એને પણ આપણે શુદ્ધ સ્વરૂપે જોઈ ગયા લેક્ચરની અંદર. તો આ લેક્ચરની અંદર તમને શું જોવા મળશે? ધાતુઓનું શુદ્ધિકરણ માટેની વિદ્યુત વિભાજન પ્રક્રિયા, અને એ ઉપરાંત આપણે બીજી એક પ્રક્રિયા પણ જોવાના છીએ જે આપણે જાહેર જીવનની અંદર યુઝ કરીએ છીએ. તો આપણે એની પણ ચર્ચા કરીએ. તો લેક્ચરની શરૂઆત કરીએ. ચાલો, પહેલાં આપણે જોઈએ થર્મિટ પ્રક્રિયા. થર્મિટ પ્રક્રિયા શું છે? થર્મિટ પ્રક્રિયામાં શું હોય છે કે ભાઈ વધુ સક્રિય ધાતુ હોય એ ઓછી સક્રિય ધરાવતા ધાતુમાં સંયોજનમાં શું કરે છે? વિસ્થાપિત કરી દે છે. એટલે કે વધુ સક્રિય ધાતુ હોય એ ઓછી સક્રિય ધાતુઓને તેમના સંયોજનમાંથી વિસ્થાપિત કરી દે છે. એટલે કે એમની જગ્યા બદલી નાખે છે, વિસ્થાપન પ્રક્રિયા કરી નાખે છે. તો આ વિસ્થાપન પ્રક્રિયા દરમિયાન શું થાય છે? ખૂબ જ વધુ ઉષ્મા ઉત્પન્ન થાય છે, ઉષ્મા ક્ષેપક હોય છે. એટલે કે જે આપણને શુદ્ધ સ્વરૂપે જે ધાતુ મળે છે એ પીગળેલી અવસ્થામાં મળે છે. મતલબ કે આ જે ધાતુ પીગળેલી અવસ્થામાં મળે છે એનો આપણે ઉપયોગ કરવાનો છે જાહેર જીવનની અંદર. તો પહેલાં આપણે ફરીવાર જોઈએ કે કઈ રીતની પ્રક્રિયા હોય છે. થર્મિટ પ્રક્રિયા, નામ ઉપરથી તમને ખબર પડી ગઈ હશે. થર્મિટ એટલે થર્મલ શબ્દ આવે એટલે ત્યાં ઉષ્મા આવતી હોય તો જ એને થર્મિટ અથવા થર્મલ શબ્દનો ઉપયોગ કરેલો હોય. તો આ પ્રક્રિયા દરમિયાન ઉષ્મા મુક્ત થાય છે એટલે એને કહેવાય છે થર્મિટ પ્રક્રિયા. ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે એટલા માટે. તો એમાં શું હોય છે કે વધુ સક્રિય ધાતુ છે ઓછી સક્રિય ધાતુનું વિસ્થાપન કરશે, એટલે કે વિસ્થાપન પ્રક્રિયા કરશે, અને આ દરમિયાન ખૂબ જ વધુ ઉષ્મા ઉત્પન્ન થશે. એટલા માટે ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા પણ કહેવાય, વિસ્થાપન પ્રક્રિયા પણ કહેવાય, અને થર્મિટ પ્રક્રિયા પણ કહેવાય. ધાતુ છે વધુ ઉષ્માના કારણે કેવી થઈ જાય છે? પીગળી જાય છે. અને પીગળેલી અવસ્થામાં આપણને ધાતુ મળે છે. એટલા માટે આ પ્રક્રિયાને શું કહેવાય છે? થર્મિટ પ્રક્રિયા. અંદર જોઈએ આપણે સમીકરણની અંદર કે સમીકરણની અંદર આપણી પાસે છે Fe3O3 અને એની એલ્યુમિનિયમ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો શું થાય છે? તો Fe2O3 છે, સોરી Fe3O3 નહીં, Fe2O3. તો Fe2O3 છે એ એલ્યુમિનિયમ સાથે પ્રક્રિયા કરશે, અને શું થશે કે એમાંથી એલ્યુમિનિયમ છે એ વધુ સક્રિય ધરાવતી ધાતુ છે, અને Fe છે ઓછી સક્રિયતા ધરાવતી ધાતુ છે. તો એ શું કરશે? એ Feની જગ્યા બદલી નાખશે. વિસ્થાપન પ્રક્રિયા આપણને ખ્યાલ છે, ફર્સ્ટ ચેપ્ટરની અંદર આપણે કરી ચૂક્યા છે. તો Feની જગ્યા લઈ લેશે ને શું કરી દેશે? Al2O3 બનાવી નાખશે. ઉષ્મા જો બહુ મુક્ત થાય છે આપણે જોઈ શકીએ છીએ આપણે સમીકરણની અંદર. અને Fe છે એ આપણને શું કરે છે? મુક્ત સ્વરૂપે આપણને પ્રાપ્ત થાય છે. પણ આ Fe છે એની અંદર તમે રાસાયણિક સમીકરણમાં ધ્યાનથી જુઓ તો અહીં L લખેલો છે. એટલે કે Fe છે લોખંડ મળે છે, પણ કઈ સ્વરૂપે મળે છે? લિક્વિડ સ્વરૂપે, એટલે કે પ્રવાહી સ્વરૂપે, એટલે કે પીગળેલી અવસ્થામાં જોવા મળે છે. તો એટલા માટે જ આને શું કીધું? થર્મિટ પ્રક્રિયા કીધું. કેમ કે વધારે ઉષ્માના કારણે જે શુદ્ધ સ્વરૂપે આપણને જે ધાતુ મળે છે કેવી અવસ્થામાં મળે છે? પીગળેલી અવસ્થામાં મળે છે. તો એનો ઉપયોગ ક્યાં થાય? તો આપણે રેલવેના પાટા હોય છે તો એને જોડવા માટે, કે યંત્રોના ભાગો હોય એની તિરાડો પડી ગઈ હોય તો તિરાડોને જોડવા માટે, યંત્રોના ભાગોને જોડવા માટે આ પદ્ધતિ થર્મિટ પ્રક્રિયાનો ઉપયોગ થાય છે. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ એક જે માણસ છે એ રેલવેના પાટાને જે તિરાડો પડી ગઈ હોય તો એને જોડવા માટે આ થર્મિટ પ્રક્રિયા કરી રહેલો છે. આપણે સાદી ભાષામાં કહીએ તો વેલ્ડિંગની પ્રક્રિયા, કે વેલ્ડિંગની અંદર આ જ હોય છે. એ શું થઈ ગઈ? થર્મિટ પ્રક્રિયા કહેવાય. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કાળા ચશ્મા એટલા માટે પહેર્યા છે કેમ કે આપણે વેલ્ડિંગવાળા વેલ્ડર હોય તો એને આપણે જોયું છે કે વેલ્ડિંગની દુકાનની અંદર વેલ્ડિંગ કરતા હોય ત્યારે ચશ્મા પહેરીને રાખે છે, કેમ કે એ ફ્લેમ હોય છે, ખૂબ જ પ્રકાશિત હોય છે, આંખો અંજાઈ જાય છે, આંખોને નુકસાન થાય છે. એટલા માટે કાળા રંગના ચશ્મા પહેરેલા છે. તો આમણે પણ કાળા રંગના ચશ્મા પહેરેલા છે તો જોઈ શકાય છે. અને આ થઈ ગઈ થર્મિટ પ્રક્રિયા. આગળ આપણે જોઈએ કે આ પ્રક્રિયામાં પીગળેલી જે Fe ધાતુ છે એ શું કરે છે? એને મેળવીને એનો ઉપયોગ શેમાં કરવામાં આવે છે? કે રેલવેના પાટાની તિરાડો જોડવામાં, મશીનના ભાગોની તિરાડો જોડવામાં કરવામાં આવે છે. તો આ શું થઈ ગયું? થર્મિટ પ્રક્રિયા. હવે થર્મિટ પ્રક્રિયા નાની એવડી પ્રક્રિયા હતી, આપણને ખ્યાલ આવી ગયો. થર્મિટ પ્રક્રિયાની વ્યાખ્યા છે ખાસ ધ્યાન રાખજો, અને ક્યાં ઉપયોગ થાય છે એ પણ ધ્યાન રાખજો.
હવે આપણે જોઈએ ધાતુઓનું શુદ્ધિકરણ માટેની વિદ્યુત વિભાજનની પ્રક્રિયા. વિદ્યુત વિભાજનની પ્રક્રિયા આપણે જોયું કે ભાઈ ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુ હોય એની માટે આપણે વિદ્યુત વિભાજનની પ્રક્રિયા કરવી પડે. તો હવે આ વિદ્યુત વિભાજનની પ્રક્રિયા છે એ કઈ રીતે થાય છે તો એની ચર્ચા કરીએ આપણે. કાચી ધાતુમાંથી મેળવેલી ધાતુ હોય છે કેવી હોય છે? અશુદ્ધ હોય છે. અને આથી આ અશુદ્ધ ધાતુનું શુદ્ધિકરણ કરવા માટે વિદ્યુત વિભાજનની પદ્ધતિ મોટા પ્રમાણમાં કરવામાં આવે છે. તો આની અંદર કઈ કઈ ધાતુ હશે તો આપણને ખ્યાલ છે કે કોપર, ઝીંક અને ટીન છે. SN મતલબ ટીન. કોપર, ઝીંક, ટીન, નિકલ, સિલ્વર અને સોનું જેવી ધાતુઓને શુદ્ધ કરવા માટે વિદ્યુત વિભાજનની રિડક્શનની પ્રક્રિયા કરવામાં આવે છે. તો ખાલી એવું જ નથી કે ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુ આપણે જોઈ શકીએ છીએ કે મધ્યમ સક્રિય અને જે નીચી સક્રિયતા ધરાવતી ધાતુ છે એને શુદ્ધ સ્વરૂપે મેળવવા માટે પણ વિદ્યુત વિભાજનની પ્રક્રિયા કરવામાં આવે છે. મતલબ કે આ ઓલ ઇન વન છે. વિદ્યુત વિભાજનની પ્રક્રિયા દ્વારા આપણે કોઈ પણ સક્રિયતા ધરાવતી ધાતુ હોય એને આપણે શુદ્ધ સ્વરૂપે આપણે મેળવી શકીએ છીએ. તો અશુદ્ધ ધાતુના સળિયામાં આપણે 2 સળિયા લેવાના છે, કેમ કે કેથોડ એનોડ જોઈશે. આપણે જે ગઈ વખતે આપણે બનાવી હતી કે દ્રાવણ, આ એક સળિયો અને આ બીજો સળિયો કેથોડ એનોડ, આપણે આને વિદ્યુત વિભાજનની પ્રક્રિયા કહેવાય. આપણે લાસ્ટ લેક્ચરની અંદર જોઈ ગયા છે. તો આની અંદર આપણે જે કેથોડ અને એનોડ તરીકે કોને લઈશું તો અશુદ્ધ ધાતુ હોય એને એનોડ લઈશું. જે ધાતુ આપણને શુદ્ધ સ્વરૂપે મેળવવાની છે એની અશુદ્ધ ધાતુનો સળિયો હોય એને આપણે એનોડ તરીકે લઈશું. એ જ ધાતુને આપણે શુદ્ધ સ્વરૂપે લઈશું અને એને પાતળી પટ્ટી સ્વરૂપે લઈને કેથોડ સ્વરૂપે લઈશું. તો આપણે આકૃતિની અંદર પણ જોઈએ એટલે આપણે ખ્યાલ આવી જાય. તો અહીં આપણે કોપર લીધેલો છે. તો કોપર તમને દેખાય છે અને એની અંદર કોપર સલ્ફેટનું દ્રાવણ તમને દેખાય છે. કોપર સલ્ફેટનું દ્રાવણ છે એમાં કોપરને આપણે શુદ્ધ સ્વરૂપે મેળવવાનું છે. એટલે કોપરની જે અશુદ્ધ કોપરની પટ્ટી છે અને શુદ્ધ કોપરની પટ્ટી છે તમને આકૃતિની અંદર દેખાય છે. અશુદ્ધ કોપરની પટ્ટી એનોડ તરીકે લેવામાં આવેલી છે. તો અશુદ્ધ તો એનોડ, અને શુદ્ધ કોપરની પટ્ટીને આપણે કેથોડ તરીકે લેવામાં આવેલી છે. અને દ્રાવણ તરીકે આપણે કોપર સલ્ફેટનું જ દ્રાવણ લેવાનું છે. જે ધાતુને આપણે શુદ્ધ કરવાની છે એ જ દ્રાવણ આપણે લેવાનું છે. તો પરિણામે શું થશે કે ધાતુ હશે, જે ધાતુ એ કેવા હશે? ધન હશે અને એ કેથોડ ઉપર ભેગા થશે. અને કોપર સલ્ફેટનું દ્રાવણ લીધું તો આપણે Cu કોપર સલ્ફેટ, એમાં કોપર ધાતુ છે તો પ્લસ હોય છે, પણ સલ્ફેટ છે એ કેવા હોય છે? માઇનસ હોય છે. તો એ ક્યાં તમને મળશે? એનોડ ઉપર મળશે. એટલે સલ્ફેટ એનોડ ઉપર, કોપર આપણને કેથોડ ઉપર. તો ધાતુના ક્ષારના દ્રાવણને વિદ્યુત વિભાજ્ય એટલે કે ઇલેક્ટ્રોલાઇટ દ્રાવણ તરીકે લેવામાં આવે છે. અને ઇલેક્ટ્રોલાઇટ વિશે તમે ભણી ગયા છો 8મા ધોરણની અંદર. વિદ્યુત વિભાજનની પ્રક્રિયા પણ તમે ભણી ગયા છો એની અંદર. તો ધાતુના ક્ષારના દ્રાવણને વિદ્યુત વિભાજ્ય દ્રાવણ તરીકે લેવામાં આવે છે અને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સાધનોની ગોઠવણી કરવામાં આવે છે. વિદ્યુત વિભાજ્ય દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો આપણે આકૃતિની અંદર જોયું કે આ વિદ્યુત પ્રવાહ આપણે અહીં પસાર કર્યો. બેટરી જોડેલી છે, વિદ્યુત પ્રવાહ પસાર કર્યો છે અને સ્વિચ અહીં બંધ કરી દેવાની છે. તો વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો શું થાય છે કે જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે ત્યારે એનોડમાંથી અશુદ્ધ ધાતુ છે એ વિદ્યુત વિભાજ્યમાં પહેલાં ઓગળે છે. એટલે કે ઇલેક્ટ્રોલાઇટ દ્રાવણમાં જશે. અશુદ્ધ ધાતુ છે એ ઇલેક્ટ્રોલાઇટ દ્રાવણમાં કોપર સલ્ફેટમાં જશે અને વિદ્યુત વિભાજ્યમાંથી શુદ્ધ ધાતુ એ કેથોડ ઉપર જમા થશે. એટલે કોપર સલ્ફેટનું જે દ્રાવણ લીધું એમાં જે કોપર રહેલું છે શુદ્ધ છે તો એ ક્યાં જશે? કેથોડ ઉપર જમા થશે. એટલે પ્રક્રિયા કેવી થશે કેથોડ ઉપર કે જે અશુદ્ધ છે એ શું થશે? જશે ઇલેક્ટ્રોલાઇટના દ્રાવણમાં, એટલે કે વિદ્યુત વિભાજનના દ્રાવણમાં, અને શુદ્ધ છે એ આપણને ક્યાં મળશે? કેથોડ ઉપર મળશે. તો કોપર છે એમાં પહેલાં 2 ઇલેક્ટ્રોન શું હતા? એને મુક્ત કરવાના હતા અથવા મેળવવાના હતા. તો મેળવીને આપણે કોપર શુદ્ધ સ્વરૂપે આપણને મળી ગયો છે. અને એનોડ ઉપર શું થશે? એનોડ ઉપર આપણને શું થશે? કોપર ઓલરેડી શુદ્ધ સ્વરૂપે હતું તો એ આપણે કોપર છે એ શું કરે છે? કોપર 2 ઇલેક્ટ્રોન શું કરે છે? ગુમાવે છે. તો કોપર -2 થઈ ગયું. 2 ઇલેક્ટ્રોન ગુમાવે છે એટલે Cu -2 થઈ ગયું. પહેલાં કોપર જ હતું, 2 ઇલેક્ટ્રોન ગુમાવી દીધા એટલે એને 2 ઇલેક્ટ્રોનની જરૂર પડી એટલે Cu -2 થઈ ગયું. અને આ Cu -2 છે એ 2 ઇલેક્ટ્રોન મેળવીને કોપર શુદ્ધ સ્વરૂપે આપણને મળે છે. તો આ જે કોપર છે અશુદ્ધ હતું અને આ જે કોપર છે શુદ્ધ મળ્યું. તો કુલ પ્રક્રિયામાં આપણને અશુદ્ધ કોપરમાંથી શુદ્ધ કોપરની પ્રાપ્તિ થઈ ગઈ છે. તો આ વિદ્યુત વિભાજનની પ્રક્રિયા થઈ ગઈ. ફરી એકવાર જોઈ લઈએ કે અશુદ્ધ ધાતુ છે એને આપણે એનોડ ઉપર રાખીએ છીએ. તો અશુદ્ધ ધાતુ એનોડ ઉપર તો એ શું કરશે કે ઇલેક્ટ્રોન ગુમાવશે અને માઇનસ થઈ જશે. અને આ જે માઇનસ છે એ આપણને કેથોડ ઉપર આપણને પ્રાપ્ત થાય છે અને એ 2 ઇલેક્ટ્રોન મેળવીને કોપર શુદ્ધ સ્વરૂપે મેળવી દે છે. તો પહેલાં તો શું થાય છે કે
એનોડ ઉપર જે અશુદ્ધ છે એ તો ઇલેક્ટ્રોલાઇટના દ્રાવણમાં ઓગળે છે અને ઇલેક્ટ્રોલાઇટના દ્રાવણમાંથી જે શુદ્ધ છે એ ક્યાં મળે છે આપણને કેથોડ ઉપર મળે છે. તો આ રીતની પ્રક્રિયા થાય છે. દ્રાવ્ય અશુદ્ધિઓ હોય એ દ્રાવણની અંદર જાય છે કે જે અશુદ્ધિઓ છે એ ઓગળી શકે એવી હોય તો એ શું થઈ જાય છે, જે ઇલેક્ટ્રોલાઇટનું દ્રાવણ છે, વિદ્યુત વિભાજ્ય દ્રાવણ છે એની અંદર જતી રહે છે. અને જ્યારે ગોલ્ડ અને સિલ્વર અને પ્લેટિનમની વાત કરીએ તો એની અંદર એની જે અશુદ્ધ અદ્રાવ્ય જે અશુદ્ધિઓ છે એ ગોલ્ડ રહેલું હોય ધાતુની અંદર અશુદ્ધિઓમાં અને સિલ્વર રહેલું હોય, પ્લેટિનમ રહેલું હોય તો એ શું થશે કે વિદ્યુત વિભાજનનું જે દ્રાવણ છે એના તળિયે જમા થાય છે, કાદવ સ્વરૂપે જમા થાય છે અહીં કે એનોડિક પંક એટલે કે અશુદ્ધિઓ જમા થાય છે જેને એનોડિક પંક કહેવાય છે. અને પંકને કહેવાય છે કાદવ, એટલે કાદવ સ્વરૂપે નીચે કે સિલ્વર હોય, સોનું હોય કે પછી પ્લેટિનમ હોય તો આવી ધાતુઓ છે એ કાદવ સ્વરૂપે નીચે પાત્રના તળિયે જમા થાય છે જેને કહેવાય એનોડિક પંક. તો ખ્યાલ આવી ગયો તમને કે કઈ રીતે અશુદ્ધ ધાતુમાંથી કોપર છે ઇલેક્ટ્રોલાઇટ દ્રાવણમાં જાય અને ઇલેક્ટ્રોલાઇટ દ્રાવણમાંથી શુદ્ધ ધાતુ કેથોડ ઉપર જાય. તો આ રીતે પ્રક્રિયા થાય છે. તો આગળ આપણે જોઈએ શોર્ટ ક્વેશ્ચન કે આ આખા ક્વેશ્ચનને આપણે શોર્ટમાં જોઈ લઈએ તો ધાતુના ઓક્સાઇડમાંથી ધાતુ શુદ્ધ સ્વરૂપે ધાતુ મેળવવા માટે કઈ કઈ પ્રક્રિયા કરવામાં આવે છે. તો નીચી સક્રિયતાવાળું હોય જેમ કે આપણે પારો લઈ લીધો તો પારાનો ઓક્સાઇડ છે તો એને આપણે શું કરવાનું, રિડક્શન પ્રક્રિયા કરીને પારો શુદ્ધ સ્વરૂપે આપણે મેળવી શકીએ છીએ. પણ મધ્યમ સક્રિયતા ધરાવતી ધાતુ હોય તો એના ઓક્સાઇડ હોય એટલે કે ઝીંક ઓક્સાઇડ લીધેલું છે એને કોક એટલે કે કાર્બનની હાજરીમાં આપણે શું કરવું પડે, રિડક્શન કરવું પડે, ઉષ્મા આપવી પડે અને એમાંથી ઝીંક શુદ્ધ સ્વરૂપે ઝીંક મેળવવામાં આવે છે. અને ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુ હોય તો એને તો ફરજિયાત વિદ્યુત વિભાજનીય રિડક્શન કરવામાં આવે છે અને એ રીતે આપણે શુદ્ધ ધાતુ મેળવવામાં આવે છે. ઓલામાં આપણે કોપર સલ્ફેટનું દ્રાવણ લીધું, એક શુદ્ધ કોપરનો સોડિયો, એક શુદ્ધ કોપરનો સોડિયો આપણને મળ્યો. તો એ જ રીતે જો સોડિયમ ક્લોરાઇડનું દ્રાવણ લઈએ તો આપણને સોડિયમ છે એ શુદ્ધ સ્વરૂપે મળશે વિદ્યુત વિભાજનીય પ્રક્રિયાની અંદર. મતલબ કે આપણે દ્રાવણની અંદર શું લેવાનું, સોડિયમ ક્લોરાઇડ NaCl, અહીં આપણે અશુદ્ધ આપણે એને લેવાનું અને અહીં આપણે શુદ્ધ એને લેવાનું. તો આ પ્રક્રિયા કરીશું શુદ્ધ એને આપણને મળશે, આ તો મળશે. આ રીતે કરવાનું છે. તો તમને પ્રક્રિયાની અંદર ખ્યાલ આવી ગયો હશે. પહેલાં આપણે જોઈ ગયા થર્મેટ પ્રક્રિયા કે જેની અંદર આપણે શું કરવામાં આવે છે, વિસ્થાપન પ્રક્રિયા દ્વારા. આમાં ખૂબ જ થર્મિક પ્રક્રિયાની અંદર ખૂબ જ ઉષ્મા મુક્ત થાય છે, વિસ્થાપન પ્રક્રિયા જ છે. પણ ઉષ્મા વધારે મુક્ત થવાના કારણે જે આપણને ધાતુ નિપજમાં મળશે એ પીગળેલી અવસ્થામાં મળશે, લિક્વિડ સ્વરૂપે મળશે. અને પીગળેલી અવસ્થામાં ધાતુ હોય તો એને આપણે તિરાડ ભરવામાં યુઝ કરી શકીએ છીએ. યંત્રોના ભાગોની તિરાડ હોય આ યંત્રોને જોડવા માટે કે પછી આપણે રેલવેના પાટા હોય એની અંદર જે તિરાડો પડેલી હોય એને જોડવા માટે આપણે થર્મિક પ્રક્રિયાનો ઉપયોગ કરીએ છીએ. તો એ થઈ ગયું. એની પછી ધાતુનું શુદ્ધિકરણ માટે વિદ્યુત વિભાજનની પ્રક્રિયા કરીએ છીએ. તો વિદ્યુત વિભાજનની પ્રક્રિયાની અંદર આપણે શું લઈએ છીએ, એક તો ઇલેક્ટ્રોલાઇટ દ્રાવણ લઈએ છીએ જે ધાતુને શુદ્ધ કરવાની હોય એ ધાતુનું વિદ્યુત વિભાજ્ય દ્રાવણ લઈએ છીએ. એની પછી એક અશુદ્ધ ધાતુની પટ્ટી લઈએ છીએ અને એક શુદ્ધ કોપરની પટ્ટી લઈએ છીએ. અને પછી શું થાય છે, આપણને શું થાય, એનોડમાંથી અશુદ્ધિઓ છે એ દ્રાવણમાં જશે અને દ્રાવણમાંથી શુદ્ધિ છે એ આપણને કેથોડ ઉપર મળશે. તો આ શું થાય કે વિદ્યુત વિભાજનની પ્રક્રિયા. લેક્ચરની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. જો લેક્ચર ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ ચાલો શીખીને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા માટે થેન્ક યુ. ટેક કેર.